श्री गणेशाय नमः। यम ब्रह्मा वरुणेन्द्र रुद्र मरुतः स्तुनवन्तु दिव्येस्तवे वेदे सांग पद क्रमोपनिषदे गायन्ति यम श्यामगा ध्यानावस्थित तद्गतेन मनसा पश्यन्ति यम योगिनः यस्यास्तं न विदुः सुरा सुरगणा देवाय तस्मै नमः। सर्वदर्शन मित्रों सुप्रभात, जय गणेश। भविष्य दर्शन कार्यक्रम ले वीटीवी ने विशेष रजूआत खास अपना माटे हूं डॉक्टर महेन्द्र पंडे आप सबनो हार्दिक स्वागत करूं छूं। ज्ञान आध्यात्मिकता ने ज्योतिष ना त्रिवेणी संगम में जयरे अपने बदा भेगा थे त्यारे ज्ञान की अंदर बातों करी से ज्योतिष मध्यम से सरकारी कामकाज करता हो वर्ग ने सरकार साथ संकड़ेला हो अथवा सरकारी नौकरी करता हो अथवा तो कोई सारू पद भोगवी सरकार सहकारी क्षेत्र में काम करने वाला व्यक्तिओं कया ग्रहों मजबूत हो त्यारे एनु काम सरल बने छे अने कया ग्रहो जरे नबळा होय त्यारे कष्टमय काम एना माटे बनी जाय छे आनी वात आपणे चर्चिशुं। आजनुं पंचांग दिन विशेषनी अंदर आ वात साथे साथे जेनी आजे लग्न तिथि छे जे जन्म तारीख छे एना माटे केवुं रहेशे आगामी वर्ष बारे बार राशिना जातकोनुं भविष्य ने साथे साथे आजना दिवसनी शुं छे महत्ता शुं काम क्यारे करवुं जोईए केवी रीतनुं करवुं जोईए कई दिशामां बेसीने करवुं जोईए कया राशिवाळाने लाभ छे कई राशिने थशे नुकसान आ बधी ज वातो करीए दिन विशेषनी अंदर वात करीए ग्रहमंडळनी अंदर वात करीए त्यारे શું કરવું શું ના કરવું કયા મંત્રનો જાપ કરવો અને શેનું કરવું જોઈએ દાન આ આખી ઇન્ડેક્સ સાથે શરૂઆત કરીએ ભવિષ્ય દર્શન કાર્યક્રમની અંદર પંચાંગથી। તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મી પતેતે દ્રિયુગમ સ્મરામી જેનું સ્મરણ કરવા માત્રથી એમ કહેવાય બધું જ અનુકૂળ બની જાય એવા ભગવાન શ્રી હરિ નારાયણનું સ્મરણ કરીએ। અને આજના પંચાંગની વાત કરીએ તો 3/11/2022 મિત્રો આજે ગુરુવાર છે કાર્તક મહિનો શુક્લ પક્ષ અને જે દશમી તિથિ છે सततारा नक्षत्र योग से वृद्धि सवार में 7:47 पूरा हवे ध्रुव नामना योग की शुरुआत थी है करण से 33 सवारे 8:17 पूरू थू घर नामना करण की शुरुआत थी है। राशि चंद्रमा ए कुंभ राशि ग स जेना अक्षर से कुंभ राशि वाला जातकों माटे आज दिवस मंगलमय रहे। जे कोई जातकों जन्म थाय राशि कुंभ रहे ग स अक्षर पर नाम राखवा रहे एकंदरे भगवान गणपति की कृपा थी आज दिवस सौ माटे मंगलकारी बने वो शुभत्व ने आप विषय है। जय गणेश। ग्रह बल नो विचार करिए मित्रों त्यारे आपने घनी वक्त प्रश्न एवो थाय छे के भाई आपणे करीए छीए त्यारे हूँ करूँ मैं करूँ एज अज्ञानता सकटनो भार जेम स्वान ताणे सृष्टिना मंडाण विश्व न्यायणी पेरे जोगी जोगेश्वरा कोक जाणे देहमां देवतू तेजमां तत्वतू शून्यमां शब्द थई वेद वासे वेद तो एम वधे के श्रुति स्मृति शाख दे कनक कुंडळ विषे भेद ना होय काट घड़िया पछी नामरूप जुजवा अंते तो हेमनो हेम होय। आ प्रकृतिनो नियम छे मित्रों अने ई प्रकृतिना नियम ने ग्रहोना आधारे जो जाणवामां आवे के कया प्रकारना मारा ग्रहो केवी रीतनी मने अनुकूलता आपे अने ग्रहोने जाणवानुं कोई पण शास्त्र होय तो ज्योतिष छे अने ज्योतिषने जन्मकुंडलीना माध्यमथी ग्रहो अने राशिओना आधारे आपणे जोई शकीए छीए। અને એવી જ આજે દિન વિશેષની અંદર વાત કરવી છે આપણે સરકારી કામકાજની। મિત્રો બે વસ્તુ છે, સહકારી ક્ષેત્રમાં કામકાજ કરવાનું હોય સરકારી ક્ષેત્રમાં કામકાજ કરવાનું હોય ત્યારે હંમેશા સફળતા ક્યારે પ્રાપ્ત થાય, બીજું અધિકારી વર્ગ ક્યારેક આપણને અનુકૂળ બને છે અધિકારી વર્ગ ક્યારેક આપણને પ્રતિકૂળ બને છે, તો એનો મતલબ એવો થાય કે સમય જો સાધી લઈએ તો આપણું કાર્ય સરળ બને। તો સમય ક્યારે સારો આવે અને સમય ક્યારે નબળો આવે કે જેના આધારે કામ કરવું જોઈએ અથવા રાહ જોવી જોઈએ। બીજું મોટાઓની મીઠી નજરથી ક્યારે આપણને ફાયદો થાય અને ક્યારે આપણા કામ સુધરે, તો દિન વિશેષની અંદર મિત્રો જ્યારે આ વાત કરવાની હોય ત્યારે પ્રથમ તો આપણે વાત કરીએ કે સરકારી કામકાજની અંદર સફળતા ક્યારે પ્રાપ્ત થાય। હવે માનો કે તમે કોઈ સરકારી નોકરી કરી રહ્યા છો, સારો અધિકાર ભોગવી રહ્યા છો અને એની અંદર તમારા ઉચ્ચ અધિકારી વર્ગ તમને પરેશાની આપે છે અથવા તો ટેન્શનો ઉભા કરે છે, તમારું ધાર્યું કામ થવા દેતા નથી, કામ પોતે કરે છે જ્યારે જશ લેવાનો હોય ત્યારે એ પોતે લઈ લે છે, અપજશના ભાગીદાર તમને બનાવે છે અથવા તો કોઈ પણ રીતે એક નાનકડી નાનકડી બાબતોની અંદર પણ તમને ટકોરે છે અને તમને આગળ વધવામાં ક્યાંક ને ક્યાંક અડચણરૂપ બને છે, તો સરકારમાં તો આ બધું રહેવાનું। આ સરકારી નોકરી કરવાવાળા વ્યક્તિઓ જ્યારે આ પ્રશ્ન પૂછતા હોય ત્યારે આ પ્રશ્ન મોટા ભાગે આવતા હોય છે કે ભાઈ અધિકારી વર્ગ અમને ક્યારે અનુકૂળ બનશે, આ કુંડળીના આધારે જ્યારે જોતા હોય ત્યારે। મિત્રો હંમેશા તમે સૂર્યને પ્રાધાન્ય આપો છો કારણ કે ચંદ્રમાં મનસો જાત ચક્ષોહો સૂર્યો જાયત, સૂર્ય એટલે આત્મા છે, સૂર્ય એટલે કારક એ સરકારનો છે, જે રીતે કર્મચારી વર્ગ એ શનિકારક છે એ જ પ્રમાણે અધિકારી વર્ગ જે ઉચ્ચ અધિકારી વર્ગ છે એ શનિકારક છે અને એને આપવાવાળો જે વર્ગ છે એ સૂર્યકારક છે। તો જન્મકુંડળીની અંદર તમે તમારા ગ્રહોને જ્યારે જોઈ લેતા હોય ત્યારે સરકારી કામકાજની અંદર તમે કોઈ ફાઇલ મૂકી છે, તમારી ફાઇલ મંજૂર નથી થતી, તમારા કોઈ પોતાના અંગત કામ છે, સરકારી ક્ષેત્ર સાથે સંકળાયેલા છો સરકારી અધિકારીઓ સાથે, ત્યારે તમારી ફાઇલો ક્લિયર નથી થતી હોતી, ત્યારે કોઈ પણ એક નાનકડી નાનકડી ક્વેરી આવે ને એક ટેબલથી બીજા ટેબલ ઉપર તમારી ફાઇલો જ્યારે અટવાતી હોય ત્યારે, એક નાનકડી સહી કરવાની હોય છતાંય 50 જગ્યાની ક્વેરી આવતી હોય અને વારંવાર તમે ફરિયાદ કરવા છતાંય ક્યાંક ને ક્યાંક નવું ઉભું થતું હોય ત્યારે, તો આ સમયે તમે તમારી કુંડળીમાં જોઈ લો
तमारी कुंडली में तो छठा स्थान में आठमा स्थान में कि बारमा स्थान में अगर मानो के सूर्य बैठेलो है तो तमने क्या ने क्या सरकारी कामकाज की अंदर प्रतिकूलता देखाशे। तमे पोते साचा होवा छता अथवा क्यारे क्यारे खोटू करवा वाला व्यक्तियों की बोलबाला जोवा मळे छे पण ज्यारे छठा आठ अने बारमा स्थान में ज्यारे सूर्य होय त्यारे आवा लोको पण परास्त थाय छे अने परिणाम एने विपरीत असर उभी करावडावे छे। सारा माणसोनो संग करवाथी हमेशा सारी सफलता की प्राप्ति थती होय छे। सारा अधिकारी वर्ग साथे मैत्री केळवाथी कदाच सारा परिणामों प्राप्त थता होय छे। जे धारथी थाय थाय पण छतां ग्रह अनुकूल ज्यारे होय त्यारे आपणने परिणाम सारा मळे छे। एनो मतलब छठा आठमा अने बारमा स्थान में रहेलो आ सूर्य माणस ने हमेशा सरकारी कामकाज की अंदर सफलता ओछी अने निष्फळता वधारे अपावे छे। अने एमाय खास करी गोचर नी अंदर आपणुं जे जन्मलग्न छे जन्मलग्न थी छठा आठमा अने बारमा स्थानी अंदर ज्यारे पण पापाक्रांत बनेलो राहु सूर्य साथे जोड़ातो होय शनि ज्यारे पापाक्रांत बनतो होय त्यारे आवा ग्रहो पण क्यांक ने क्यांक सरकारी कामकाज नी अंदर आपणने अड़चणरूप बने छे। सूर्य ज्यारे नबळो बनतो होय सूर्य तुला राशिमां होय अथवा सूर्य राहु जेवा ग्रह साथे युतिमां होय शनि जेवा ग्रह साथे युतिमां होय त्यारे पण सरकारी कामकाज में सफलता नहीं मळती होती। एनो मतलब एवो थाय के आ ग्रह जो सूर्य की पोतानी गति है 27 दिवस थी एक महीना की होय छे तो राह जोवी रही कारण के सूर्य ए 27 दिवस थी एक महीना में पोतानुं स्थान परिवर्तन करी राखे छे निर्यान प्रमाण सायन प्रमाण तो एनी दिशा नक्की होय छे पण निर्यान में क्यांक ने क्यांक आपणने थोड़ी आ एक बे दिवस की वधघट जोवा मळे एनुं कारण छे के आपणे दर 3 वर्षे जे प्रमाणे आ वर्षे श्रावण महीनो जे छे ए अधिक महीनो छे एज प्रमाणे एनी सरासरी गणतरी करवामां आवे तो आ प्रमाणे सूर्यना आकलनने गोठवी शकीए छीए। बीजी बात करूं सरकारी अधिकारी वर्ग तमने क्यारे अनुकूल बने हवे तमे कड्यु कत एवुं थाय के फलाणा ज्यारे हता त्यारे एने मने कीधुं हतुं के हुं तमारुं काम करी आपीश पण ई बदलाई गया एनी जग्याए बीजा आवी गया अने ए हवे मने अनुकूल बनशे के प्रतिकूल बनशे आवी प्रश्नो ज्यारे थता होय त्यारे अधिकारी वर्गनो समय पहेला तो क्यारे केवो अनुकूल बने कारण के समय अनुकूल ना होय तो ज्यारे अधिकारीओ बदलाय जेना कारणे आपणुं काम नवेसरथी घूटवुं पड़े एकड़ेकड़ो नवो घूटवो पड़े तो एवा समये कुंडळीना अंदर ग्रहो जोवाતા સાથે સાથે નક્ષત્રના બળને પણ જોવું પડે અને નુનમ નવાંશે પી કલત્ર સંખ્યમ નવમાંશ કુંડળીના આધારે આપણે જોઈ શકીએ છીએ કે પાંચમું નવમું સ્થાન જ્યારે દૂષિત બનતું હોય ત્યારે પરિણામ વિપરીત અસર ઉભી કરાવડાવે છે। પાંચમું અને નવમું સ્થાન નવમાંશ કુંડળીની અંદર જ્યારે પ્રબળ બનતું હોય ત્યારે વ્યક્તિને સરકારી કામકાજની અંદર અનુકૂળતા જોવા મળે છે। શુભત્વને આપવાવાળા ગ્રહો કેન્દ્ર અને ત્રિકોણના માલિક બની અને છઠ્ઠે આઠમી અને બારમે બેઠા હોય અથવા તો ત્રિશળાએ 311 બેઠા હોય ત્યારે પણ ક્યારેક ક્યારેક પરિણામો વિપરીત અસર કરાવડાવે છે અથવા તો નક્ષત્રની સંજ્ઞામાં તમારું પોતાનું જે જન્મ નક્ષત્ર છે એને નવે ભાગી નાખો જેને તારાચક્ર કહેવામાં આવે છે એમાં વિપદ નક્ષત્ર આવતા હોય અથવા ખરાબ નક્ષત્ર જે આવતા હોય એ સમયે તમે ફાઇલ મૂકેલી હોય તો સમજી લો તમારું કામ ઠેલાવાનું અને આગળ વધવામાં ઘણી બધી સમસ્યાઓ તમારે રહેશે અને પરિણામ નહીં મળે। પણ સારા ક્ષેમ નક્ષત્ર જે હોય સંપત્ત નક્ષત્ર બધા સારા સારા નક્ષત્ર જે આપણા હોય કારણ કે ઘણા બધા સારા નક્ષત્રો પણ હોય છે એ દિવસે જો આપણે કામકાજની શરૂઆત કરીએ તો એ કામકાજમાં મતલબ સમય જ્યારે કુંડળીમાં સારો હોય ત્યારે બીજું ગોચર ખાસ જોવાનું હોય છે જન્મ કુંડળીમાં રહેલા ગ્રહોને આધારે વર્તમાન સમયે ગોચરની અંદર કુંડળીમાં ગ્રહો ક્યાં પડેલા છે અને એના આધારે પણ આપણે સારા નરસાના ભાનનો આપણે વિચાર કરી શકીએ છીએ તો એ પણ પ્રમાણે શુક્ર જ્યોતિષીઓને ધ્યાનમાં લઈ અને યોગ્ય માર્ગદર્શન જો લેવામાં આવે તો મોટાઓની મીઠી નજર દ્વારા આપણે આપણા કાર્યને સરળ બનાવી શકીએ। માટી તો આની આ જ છે મિત્રો પણ જે પ્રમાણે થોડુંક પાણી નાખી અને માટીને કુણવી નાખીએ તો સારામાં સારું જેમ રમકડું બને અથવા સારી સારી વસ્તુ બને છે એમાં ભાગ્યના ખેલ છે। ભાગ્યમ ફલતિ સર્વત્ર ભાગ્ય જ્યારે અનુકૂળ બનતું હોય ત્યારે વ્યક્તિ કાર્ય કરે સફળતા પ્રાપ્ત થાય ભાગ્ય જ્યારે પ્રતિકૂળ હોય ત્યારે બેસી રહેવાની જરૂર નથી પણ કામની ગતિ ધીમી કરી દો કારણ કે રોડ જ્યારે ખરાબ આવતો હોય ત્યારે સારો ડ્રાઈવર એને કહેવાય કે ગાડી ધીમી પાડી દે અને રોડ જ્યારે સારો આવે ત્યારે દોડાવે ખરાબ જો રોડ આવતો હોય ગાડી દોડાવવા જાઓ તો ગાડીને તકલીફ થાય અને જ્યારે સારો રોડ આવવાનો ત્યારે ગાડી કામ ના આપે આ સિદ્ધાંત જો અહીંયા જીવનમાં કામ કરે તો સરકારી નોકરીની અંદર બે ગ્રહો સૂર્ય અને શનિને પ્રાધાન્ય આપવામાં આવે નવમાંશ કુંડળીને પ્રાધાન્ય આપવામાં આવે ગોચરમાં રહેલા ગ્રહોને પ્રાધાન્ય આપવામાં આવે અને વિંશોત્તરી મહાદશાના આધારે અંતરદશાને પ્રત્યંતર દશાના જે ગ્રહો જે છે એ મિત્ર છે સમ છે કે શત્રુ છે એને જો ધ્યાનમાં રાખવામાં આવે તો આપણે જ આપણા વક્તા બની જઈએ અને આપણે જ ભગવાન ગણપતિની કૃપાથી આપણા કાર્યને સરળ બનાવી શકીએ આટલું આ સરળ જ્યોતિષશાસ્ત્ર આપણને જોવા મળે છે। જય ગણેશ। હવે જે લોકો રાહ જોઈને બેઠા છે કે અમારી રાશિમાં આજનો દિવસ કેવો રહેશે શું કરવાથી લાભ થાય શું ધ્યાન રાખવું પડશે ચાલો વાત કરી લઈએ 12 રાશિઓની અંદર પહેલી રાશિ મેષ રાશિ અલય જેના અક્ષર છે એવા મેષ રાશિવાળા જાતકોને આજના દિવસ માટે જે કોઈ કામકાજ અત્યાર સુધી કરી રહ્યા હતા કદાચ પરિસ્થિતિ વિપરીત હોય મિત્રો ધ્યાન રાખજો હવે પછી આપણો કામકાજમાં પરિસ્થિતિ સુધરતી જણાશે આપણો સમય સારો ચાલી રહ્યો છે નોકરી ધંધાની અંદર પણ કોઈ તક છે સારી તો એને ઝડપી લેજો કોઈ ઇન્ટરવ્યુ આપવાનું છે કોઈ જગ્યાએ બદલીની અથવા તો કોઈ સારી વાત કરવાની છે
तमारा माटे कार्य सरल बनशे। कोई पण जातना व्यसनोथी दूर रहेवू आजना दिवस माटे। खराब व्यक्तिनो संगत ए पण व्यसन ज कहेवाय छे। खाली बीड़ी सिगरेट के तमाकू ए तो दूर रहेवू ज जोईए, पण खराब व्यक्तिओनो संग पण ए दूषण बनी जाय छे अने आनाथी दूर रहेवू ज खूब जरूरी छे। संतानोनी बाबतमां साधारण चिंता आजना दिवस माटे रहेशे। मनकामनाओनी पूर्ति माटे शुं करवू जोईए तो के नजीकमां कोई पीपळो होय, पीपळाना वृक्षनी अंदर तलवाळुं पाणी चढ़ावी अने ओम नमो भगवते वासुदेवाय आ मंत्रनो जाप करी लो। यथाशक्ति जाप करवाना छे। 28 मंत्र करी शकाय, 54 मंत्र करी शकाय अथवा 108 मंत्र करी शकाय, पण करी अने पीपळे प्रदक्षिणा करीने मनोकामनाओनी सिद्धि माटे भगवानने प्रार्थना करो। साक्षात नारायण तमारा कार्यने सरळ बनावशे। बीजी राशिनी वात करी लईए, वृषभ राशि। अक्षर जेना बहु छे एवा वृषभ राशिवाळा जातकोने मकान होय वाहन होय आना सुखमां वृद्धि थाय। मकान सारूं लेवानुं छे, आजनो दिवस सारो छे, रिनोवेशन करावानुं छे, मकान बदलवानुं छे, नवा रोकाण करवाना छे, अथवा तो वाहनन लगता आवा सुखमां वधारानी शक्यता ऊपर बळ बढ़ी रही छे। बचत करी अने नाणाकीय व्यय रोकवो पण तमारा माटे जरूरी छे। कौटुंबिक सामान्य स्वार्थनो भाव जणाय तो थोड़ा दूर रहेजो, कारण के घणी वखत आपणने एवुं लागतुं के आ माणस पोताना स्वार्थ माटे आपणुं काम बगाड़ी रह्यो छे। आवा व्यक्तिओथी आजना दिवसमां दूर रहेवुं पड़शे। कोर्ट कचेरीना कामकाजनी अंदर थोड़ीक जो सावधानी राखवामां आवे तो आजनो दिवस तमारा माटे खूब ज सारो रहेशे। सर्व मंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते। तमारा कुळदेवीने गुलाबनुं पुष्प चढ़ावीने आ मंत्रनो जाप करो, तमारुं कार्य वधारे सरळ कुळदेवीनी कृपाथी बनशे। मिथुन राशिनी वात करीए तो ત્રીજી રાશિ મિથુન છે। તમારા અક્ષર ક, છ અથવા તો ઘ જ તમારી રાશિ મિથુન છે। શારીરિક અને માનસિક થાક અનુભવાય તેવા યોગ આજના દિવસ માટે બની રહ્યા છે। ગ્રહ નક્ષત્રના આધારે આર્થિક પરિસ્થિતિને થોડીક સમતોલ કરી શકાશે। નકારાત્મક વિચારોને બને એટલા મનથી દૂર રાખવા માટે પ્રયત્ન કરજો, કારણ કે નકારાત્મક વિચારો તમને નુકસાન કરાવશે અને ખાસ કરી ખાવા પીવામાં થોડીક જો કાળજી રાખવામાં આવે તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ રહેશે। વધારે સફળતા જોઈએ, સારી સફળતા જોઈએ તો તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરો। સફેદ માળા વડે તમે તમારા કુળદેવ અથવા કુળદેવીના મંત્ર જાપ કરો, તમારું કાર્ય સરળ બનશે। જય ગણેશ। કર્ક રાશિ જોતા પહેલા કોલર કોણ જોડાયા છે આપણી સાથે એની સાથે વાત કરી લઈએ। હલો, હલો જી, જય ગણેશ, જય ગણેશ, હેપી ન્યુ યર, હેપી ન્યુ યર આપને પણ। અમારે છે મારા બાબાના ફ્રેન્ડ વિશે પૂછવાનું છે, બાબાના ફ્રેન્ડ નું દોસ્તારનું પૂછવાનું છે। હા, એની જન્મ તારીખ છે 5/10/1990 ને જન્મ સ્થળ છે વાપી। બરાબર, સમય 2:16 બરાબર, શું પૂછવાનું છે? એના લગ્ન ના યોગ ક્યારે છે અને એનું ભવિષ્ય કેવું રહેશે? એની તબિયત બહુ વધારે ઓલી છે, બીમાર ને વધારે રહે છે। તબિયત એટલે સ્વાસ્થ્યની સુખાકારીમાં મિથુનાધિપતિ બુધ બુધ કન્યા રાશિમાં સૂર્ય સાથે જોડાયેલો છે, એટલે તબિયતની બાબતમાં નાની મોટી તકલીફ હોય, બાકી વિશેષ કોઈ વધારે કોઈ એવી તકલીફો શારીરિક પીડાની દેખાતી નથી। કુંડળીના ગ્રહો એકંદરે મજબૂત છે। હા, પેલો રાહુ દેહ ભાવમાં હોવાના કારણે માનો કે અત્યારે જે વર્ષ ચાલી રહ્યા છે એ પ્રમાણે આ 3-4 વર્ષનો ગાળો એના માટે સ્વાસ્થ્યની બાબતમાં સાચવા જેવો કરો, એ પછી એના માટે સારું રહેશે। હવે લગ્નની વાત જે આવતી હોય ત્યારે કર્ક રાશિનો જે ગુરુ છે એ સ્વરાજ ઉચ્ચનો બની અને 7મા સ્થાનમાં છે। કારકો ભાવનાશા અને સિદ્ધાંત પ્રમાણે એ બૃહસ્પતિ પીડાદાયક બની રહ્યો છે। બીજું, દાંપત્યનો કારક શુક્ર કન્યા રાશિમાં નીચરો બની સૂર્ય સાથે જોડાયેલો હોવાના કારણે લગ્નયોગમાં વિલંબ કરાવડાવે। અને ત્રીજું, રાહુ દેહભાવમાં બેઠેલો છે તો પ્રથમ તો દેહભાવમાં રહેલો રાહુ હોવાના કારણે કોઈપણ કાર્યમાં સુખાકારી જોઈતી હોય તો પહેલા અર્ક વિવાહ કરાવો રહ્યો। બીજી વસ્તુ એ છે કે સાથે સાથે ગુરુને એટલે બૃહસ્પતિ શાંતિની પૂજા કરાવી રહી, આ બધું કરવાથી સારી સફળતા મળે, પણ આટલું કરવાથી પૂરું નથી થતું। ત્યારબાદ દર શુક્રવારના દિવસે કુળદેવીને યાદ કરવા પડે। મહાલક્ષ્મીનો એક મંત્ર છે, શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ। આ મંત્રની 7 અથવા 11 માળા દર શુક્રવારે કરીને થોડુંક ખીરનું નિવેદ મૂકે, અથવા ખીરનું નિવેદ ન થાય તો સાકર મૂકી અને માતાજીને પ્રાર્થના કરે તો આ પ્રમાણે કરવાથી કાર્યમાં સુધારો દેખાશે। જય ગણેશ। બીજા એક કોલર મિત્ર સાથે વાત કરી લઈએ। હલો, હલો મહેન્દ્રભાઈ, જય ગણેશ, જય ગણેશ હસમુખભાઈ। હા, હેપી ન્યુ યર, હેપી ન્યુ યર આપને પણ। ઘણી શુભકામનાઓ। બોલો બોલો। હા, મારા છોકરા વિશે પૂછવું છે, એની જન્મ તારીખ છે 18/10/82, સાંજે 6:05 નો જન્મ, વડોદરા। બરોબર, હવે આ છોકરા સાથે મારે થોડો સંઘર્ષ ચાલ્યા કરે છે, અમે ભેગા રહીએ છીએ। હવે મારા મિસિસ તો એક્સેપ્ટ થઈ ગયા, મોટો છોકરો એક્સપાયર થઈ ગયો, અને આ છોકરા સાથે બહુ કચાકચ ચાલ્યા કરે, જેના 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 ઝઘડા, મારે શું ઉપાય કરવો અને એનો એની કુંડળી જોઈને હું ઉપાય કરાવું? તમારી કુંડળીમાં 4થા સ્થાનની અંદર આ કુંડળી તમારી છે ને? હા, ના છોકરાની છે, છોકરાની કુંડળી છે, છોકરાની કુંડળીમાં મિથુન, કારણ કે આજ મને દેખાણું એવું કે થોડુંક દોઢિયે ચડી ગયું છે,
શુક્ર કન્યા રાશિના સાતમા સ્થાનમાં છે, બુધ સાથે જોડાયેલો છે, શનિ મહારાજ ચંદ્ર અને ગુરુ સાથે આઠમા સ્થાનની અંદર છે, સાથે સૂર્ય પણ છે. તો સૂર્ય તુલા રાશિમાં નીચેનો બને, શનિ તુલા રાશિમાં ઉચ્ચનો બને, નિજભંગ રાજયોગ થયો. પણ શનિ સાથે બેઠેલો છે સૂર્ય, મતલબ એને જીવનમાં સંઘર્ષ રહે અને બીજાને પણ સંઘર્ષ આપે. તો મને લાગે છે ત્યાં સુધી સંતાન સાથે સારી સુખાકારી જોઈતી હોય તો પ્રથમ તો સંઘર્ષયોગના દોષનું નિવારણ કરાવડાવવામાં આવે. બીજી વસ્તુ, ચોથા સ્થાનમાં રાહુ છે, પિતૃઓની શાંતિ, પિતૃઓની પૂજા કરાવવામાં આવે અને દર બુધવારના દિવસે પિતૃઓનું સ્મરણ કરી અને પીપળે જળ ચડાવવામાં આવે તો મને લાગે છે સાંસારિક જીવનની અંદર સારી સુખાકારી તમને તમારા સંતાનો દ્વારા પ્રાપ્ત થશે. જય ગણેશ. કર્કથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોની વાત પણ આપણે કરી લઈએ, એ પહેલા લઈએ એક નાનકડો વિરામ. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે કાર્યક્રમ ભવિષ્ય દર્શન વીટીવીની વિશેષ રજૂઆત. આગળની ત્રણ રાશિની વાત કરીએ, કારણ કે મેષ વૃષભ અને મિથુનપુરીથી કર્ક રાશિની શરૂઆત કરીએ. ડ અને હજ અને અક્ષર જેવા જાતકો માટેની જો વાત કરવામાં આવે તો આજે અસંતોષની લાગણી રહ્યા કરે આજના દિવસ માટે. કદાચ કામ ગમે એટલા કરીએ છતાં અધૂરપ રહે, કોઈ વ્યક્તિની ખોટ સાલે, કોઈ વસ્તુની ખોટ સાલે, અથવા ક્યાંક અધૂરપ છે એવું લાગ્યા કરે. આર્થિક પાસું તો આજના દિવસ માટે મજબૂત બનશે. સ્નેહી અને સ્વજનોની મુલાકાત પ્રસન્નતા આપે આજનો દિવસ માટે. ગ્રહસ્થ જીવનની અંદર પણ એક સારી સાનુકૂળતા દેખાઈ રહી છે. એકંદરે આજનો દિવસ આપના માટે આ પ્રમાણે સુપત્વને આપવાવાળો દિવસ છે. વધારે સારી સફળતા આજના દિવસ માટે જો જોઈતી હોય તો માતાને અથવા પિતાને, માતા પિતાને નમસ્કાર કરીને કામકાજની શરૂઆત કરો, કારણ કે ચંદ્રનું બળ તો વસે જો માતા પિતાને પગે લાગીને કામકાજ કરવામાં આવે. સિંહ રાશિ, મ અને ટ જેના અક્ષર સેવા સિંહ રાશિવાળા જાતકોની વાત કરીએ તો સારા અને સાચા ખર્ચામાં ધનના વ્યયની સંભાવનાઓ છે. મતલબ ખર્ચ તો કરવો પડશે પણ સારો અને સાચો ખર્ચ થાય એવો પ્રયત્ન તો કરવા જ રહ્યા. વિદેશથી મોટા લાભની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. ભાગીદારો સાથે થોડો મતભેદ આજના દિવસ માટે રહેશે. ક્રોધ અને ચંચળતા ઉપર જેટલો સંયમ રાખશો સમજી લો આટલો દિવસ તમારા માટે સારો રહેશે. વધારે કોઈપણ કાર્યને સારું સફળતા બનાવો તો એક લાલ કપડું ગજવામાં રાખો તો તમને ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થશે. કન્યા રાશિ, પ ઠ અને ણ અક્ષરવાળા જાતકો માટે આવક જાવકનું પ્રમાણ જળવાઈ રહેશે આજના દિવસ માટે. દાંપત્ય જીવનની અંદર એક શાંતિ જણાશે. આપનો પ્રભાવ, આપનું વર્ચસ્વ એમાં થોડો વધારો થશે આજના દિવસ માટે. તનાવ અને ટેન્શનથી દૂર રહેવું એ જરૂરી છે, કારણ કે જેટલા દૂર રહેશો એટલું સારું પરિણામ આ દિવસે મળશે. બને તો સવારમાં થોડો પ્રાણાયામ કરો ને યથાશક્તિ કોઈ સફેદ વસ્તુનું દાન કરો, કારણ કે એ કરવાથી પણ તમારું ભાગ્ય સારું આજે ખળાઈ શકે છે. જય ગણેશ. તુલા રાશિની વાત કરતા પહેલા એક મિત્ર સાથે વાત કરી લઈએ. કોલર મિત્ર કોણ આપણી સાથે જોડાયા છે? હલો. હલો જી, ખોટી છે એટલે એટલી એજ છે, એમને ખબર નહીં. હા, એટલે જ કહું છું ખોટી છે. સમય? હા, સમય સમય ખબર નહીં. સમય 12 વાગ્યા નો એ બી એવું જ છે, કઈ કામ ખબર નહીં. બરાબર. શું નામ છે એમનું? રમેશભાઈ. શું જોવાનું છે રમેશભાઈ નું? એમને જલ્દી ગુસ્સો આવી જાય અને અમારા જોડે એમ લડ લડ કરો. તો બાપા તો લડે જ ને છોકરાની સામે, એમાં શું નવાઈ? છોકરાઓ સામે લડવાનું? અરે છોકરા તો પાડોશિયા લડવા દે એવું નહીં. હા, તમે બધા ભેગા થઈને ગુસ્સો કરાવતા હશો. છોકરાઓ જોડે, મમ્મી જોડે લડાય એમ નહીં. તમે બધા ભેગા થઈને ગુસ્સો કરાવતા હશો, સાચું ને? કારણ કે આપડે શું કહે, મને મોઢામાં આંકડા નાખીને બોલાવશો નહી એવું ઘણી વખત બાપા કે. પણ એમને વગર ફોગટ ના લડે એટલે શું કરવાનું? ફોગટ વગર નું કોઈ લડે જ નહીં. એ તો નીચેથી તપતું હોય તો જ લોઢી ગરમ થાય, બાકી ટાઢા ચૂલે લોઢી પદાળો ગરમ થાય નહીં. બધા તમે ધ્યાન રાખો, હવે કાંઈ ઉંમર લાયક વ્યક્તિનું ધ્યાન રાખવું જરૂરી છે. પરિવાર છે ને એનું બળ છે. કદાચ ગુસ્સો કરે તો હસતા હસતા, તમે જેમ મારી સાથે કેવું હસીને વાત કરો, બાપા જયારે ગુસ્સો કરે ને થોડું હસી લેવું, એટલે બાપાને જો આની ભૂલ હશે તો ખબર પડી જશે. બીજું તમને કહું કે મંગળવારના દિવસે કોઈ પણ આપણે રાબ બનાવીએ, બાજરીનો લોટ અને ગોળ ને થોડું ઘી નાખીને રાબ બનાવીએ, થોડી રાબ બનાવીને ભગવાન ગણપતિ દાદાને ધરાવજો, ભાઈ બાપાને પીવડાવજો દરરોજ સવારમાં બપોરે. હા, જે સમયસર ભોજન, સમયસર સારું સારું એમને જે ગમતી વસ્તુ, તમે કોઈ દાડો ગુસ્સો ના કરે બાપા કોઈ દાડો દીકરા ઉપર, કારણ કે એ તો એની આંખો કહેવાય, આંખોમાંથી પાણી પડે ને તો એ બાપાને ગમે નહીં. પણ છતાં ક્યાંક ને ક્યાંક વળી સ્વભાવગત થોડીક પેલી હોય તો આજે મંગળવારે ભગવાન ગણપતિની ઉપાસના કરશો તો ખૂબ જ સારી સફળતા મળશે બેન. જય ગણેશ. તુલાથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોને કેવો રહેશે આજનો દિવસ એની પણ વાત કરીએ નાનકડા વિરામ બાદ. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. રાશિમંડળમાં આગળ વધીએ તો સાતમી રાશિ એ તુલા રાશિ. તુલા રાશિ એટલે ર અને ત જેના અક્ષર સેવા જાતકો માટે કોઈપણ કામકાજ રિફાઈવાળા હશે. આ કામકાજની અંદર સારા વિજયની સંભાવનાઓ તમને દેખાશે. મહેનતના પ્રમાણમાં સારું ફળ આજે મળશે. સાસરા પક્ષ દ્વારા લાભની શક્યતાઓ સારી દેખાઈ રહી છે.
વ્યર્થ દોડાદોડીથી જેટલા દૂર રહેશો એટલી સારી સફળતાની પ્રાપ્તિ થશે. કોઈ પણ કામકાજની શરૂઆત કરો ત્યારે સહેજ મીઠું નાખેલું દહીં મોઢામાં મૂકીને પછી કામકાજની શરૂઆત કરજો. ઉંબરાને પગે લાગીને બહાર નીકળજો, તમારું કાર્ય સરળ બનશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. ન અને ય જેના અક્ષર સેવા જાતકો માટે પારિવારિક જીવનની અંદર સારી સુખાકારી આજના દિવસ માટે દેખાશે. સંતાનોના પ્રશ્નમાં આજના દિવસ માટે હળવાશ અનુભવાય તેવા યોગ પણ બની રહ્યા છે. કામકાજમાં તો વૃદ્ધિના સારા યોગ છે જ, આવકના કોઈ નવા સાધનો પ્રાપ્ત થવાની સંભાવનાઓ છે. ક્યાંક નવું વિચારજો, નવું કામકાજ કરવા પ્રયત્ન કરજો, કારણ કે એના દ્વારા સારી સફળતા આજના દિવસ માટે મળશે. વધારે સારી સફળતા જોઈતી હોય તો યથાશક્તિ ઘઉં અને ગોળનું જો દાન કરવામાં આવે તો સમજી લો આપણું કાર્ય થોડું સરળ બને. ધનરાશિ પ ધ ફ અને ઢ અક્ષરવાળા જાતકો છે. ધનરાશિના જાતકો, કોઈ પણ રોજગારીની નવી તકો આજના દિવસ માટે મળે તેવી સંભાવનાઓ દેખાય છે. કામકાજમાં આનંદની અનુભૂતિ પણ થાય, ધાર્મિક કાર્યમાં મન પણ લાગે અને મોસાળ પક્ષે લાભની શક્યતાઓ પણ આજના દિવસ માટે પ્રબળ બનેલી છે. એકંદરે આપના માટે આજનો દિવસ આ પ્રમાણે સરળ અને સારો રહેશે. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો હલો, હાજી હલો, જય ગણેશ. સુરત થી શૈલેષભાઈ બોલું છું. જય ગણેશ. હા, મારી પુત્રી દિવ્યાંગ માટે પૂછવું હતું, એના લગ્નનો યોગ અને ક્યારે થશે એના લગ્ન, અને એને કઈ અમે અહીંયા જ્યોતિષને બતાવ્યું છે તેને વિષ્ણુ વિવાહ કરવાની સલાહ આપી છે, તો તમે કુંડળીને સમયને આપું છું. તમને જન્મ તારીખ આપો. 14/9/2000 14/9/2000 સાંજે 5:22 17/22 બરાબર. જન્મસ્થળ સુરત. સુરત. શું હવે તમારે લગ્ન જીવનની સારી સફળતા માટે કુંભ વિવાહ વિષ્ણુ ભગવાન સાથે લગ્ન કરવાનું કીધું ને? હા, વિષ્ણુ ભગવાન સાથે. હા, હવે પણ દીકરીનો સ્વભાવ થોડો તેજ છે. હા, તેજ છે બહુ. તો પછી હવે સામે હારે જશે શું થશે? એ તો એને સમજાવીએ છીએ કે હારે જઈને શું થશે, કારણ કે એક તો ગુરુ શનિ સાથે યુતિમાં કોઈનું આધિપત્ય સ્વીકારે નહીં, કોઈનું કીધું કરે નહીં. મંગળ સાથે સૂર્ય થોડો ક્રોધ પણ છે. 5મા સ્થાનમાં રાહુ પિતૃદોષ પણ કરે છે. શુક્ર અને બુધ ભેગા પડેલા છે, મતલબ આપણી જરૂરિયાતો હોય એ તો સંતોષવી જ રહી એના કે એના પ્રકારે. તો આવી બધી જ વસ્તુઓ દેખાય છે. અહીંયા તમે કીધું એ પ્રમાણે ઘણી વખત લગ્ન યોગની અંદર આ વસ્તુ આપણે જોતા હોઈએ છીએ, પણ એનું એક બંધારણ હોય છે. એવું બંધારણ અહીંયા દેખાતું નથી કે એના માટે એને કુંભ વિવાહ એટલે વિષ્ણુ ભગવાન સાથે લગ્ન, પીપળા સાથે લગ્ન કરવાની વિધિ છે. કુંભ વિવાહનો કોઈ એવો વિશેષ દોષ દેખાતો નથી, એટલે લગ્ન જીવનની અંદર કદાચ મને લાગે છે આ કરવાની જરૂરિયાત નથી. ગોર બાપાએ કીધું હશે, કંઈ એની બુદ્ધિશક્તિ પ્રમાણે એની પોતાની જ્ઞાન પ્રમાણે કીધું હશે, પણ મને કંઈક એવું દેખાઈ રહ્યું છે. કુંડળીની અંદર ગુરુ મહારાજ શનિ સાથે બેઠેલા હોય, ગુરુ મહારાજ મંગળ કે સૂર્ય સાથે બેઠેલા હોય ત્યારે લગ્ન યોગમાં સાધારણ વિલંબ કરાવડાવે, અથવા તો વહેલા લગ્ન કરવાની મા બાપને ઈચ્છા થાય એવું આ કારણ દેખાય. તો એના માટે શું કરવું જોઈએ? તો બૃહસ્પતિ શાંતિની પૂજા વિશેષ કરી અને વિધિવત જો કરાવવામાં આવે તો એને સારી સફળતા મળે. લગ્નેશ છે એ શુક્ર શનિ છે. શનિ કુંડળીમાં જો જોવા જઈએ તો એ શનિનું બળ પણ ગુરુ સાથે 4થા સ્થાનમાં જોડાયેલું છે. લાગણીશીલ સ્વભાવ હોવાના કારણે સામેનું વ્યવસ્થિત પાત્ર શોધું રહ્યું. જન્મ જ્યાં થયો છે ત્યાંથી પૂર્વ દિશામાં લગ્ન યોગની શક્યતાઓ છે. સિંહ રાશિથી, તુલા રાશિથી, મકર રાશિથી અને કર્ક રાશિથી લેણું છે. 5મા સ્થાનમાં રાહુ છે. દીકરી માટે કંઈ નારાયણ બલી શ્રાદ્ધ ના કરાવાય, પણ પિતૃ શાંતિની પૂજા તો અવશ્ય કરાવડાવી લેવી, કારણ કે એના કારણે ભવિષ્યમાં સંતાનો ઉપર થતી અસરો પણ અહીંયા હળવી બને, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય. દાંપત્યની સુખાકારી માટે મંગળ બહુ જ ભારે મંગળ છે, કારણ કે સિંહ રાશિનો મંગળ 7મા સ્થાનમાં છે. તો દીકરીને કહેજો સ્વભાવ થોડો, કારણ કે એ વસ્તુ સુધારી પોતે શકાય છે, સ્વભાવ સુધારવા માટે પ્રયત્ન કરે, દાંપત્યજનો કોઈ સારું સુખ મળશે. અને જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી શુક્રવારે એક ટાણું કરે, માતાજીને યાદ કરે, ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો હલો, જય ગણેશ. જય ગણેશ. નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના આપને પણ. હા, તમે અમને બધાને બહુ સારી એવી સલાહ આપો છો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. હા, પછી સલાહ પાડો છો કે નહીં? અરે હા, ના બહુ ફેરે પડે છે અમને લોકોને, ઘણા બધા તમારા મારાજે બહુ સારું સારું કીધું, પણ બાપા અમારું આ કામ નહીં એમ કઈ ઉભા નથી જતા ને. ના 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 ના, અમે નિયમ એ ફોલો કરીએ છીએ, એનાથી અમને ફેરે છે. ચલો ગણપતિ બાપા મોડિયા આવો, તમે ભગવાન ફળ્યા એવા બધા મારું નામ કહીએ ને. હા, મારું નામ માધવી છે. મારું નામ માધવી છે, હું જેતપુર થી બોલું છું. મારા ભાઈ માટે પ્રશ્ન છે. એનું નામ દર્શન છે. દર્શન ની જન્મ તારીખ 19/4/1993 અને એનો જન્મ સમય છે 8:30 સવારમાં. હા, વહેલી સવારમાં 8:30 અને જન્મ સ્થળ જેતપુર. બરાબર. શું પ્રશ્ન હતો ભાઈનો? ભાઈના મેરેજ માટે અને એમને એનું પોતાનું મકાન લેવું છે. પોતે શિક્ષક છે, સારું એવું ટ્યુશન ક્લાસીસ ચલાવે છે.
એટલે એક મકાન લેવું છે અને મેરેજ માટે. હવે મેરેજ માં લવ મેરેજ કે અરેન્જ મેરેજ એ પૂછવું છે. કેમ તમે કોઈ ભાભી ઉધી રાખી છે? ના, એ તો એને એવું ગમતું હોય તો એમ કે થાય એમ છે કે નથી એમ. એક તો શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે, તમે આવો પ્રશ્ન પૂછો સારું લાગે? મેષ રાશિનો સૂર્ય 5 અંશનો છે અને મીન રાશિનો શુક્ર 10 અંશનો છે, મતલબ ડિફરન્સ છે અંશાત્મક દ્રષ્ટિએ, મતલબ પ્રેમ લગ્નના યોગ કુંડળીમાં દેખાતા નથી. વૃશ્ચિક રાશિનો રાહુ 7મા સ્થાનમાં છે. લગ્ન એટલે કોઈ પણ છોકરી જોવા જઈએ એ પહેલા એક અર્કવિવાહ આપ ચોક્કસ કરાવડાવી લેજો, કારણ કે અર્કવિવાહ કરાવવાથી દાંપત્ય જીવનની સારી સુખાકારી મળે, બે લગ્નના યોગ થતા હોય તો એનું પણ નિવારણ થાય અને સારી રીતે આપણને સફળતાની પ્રાપ્તિ થાય. જન્મસ્થાનથી પશ્ચિમ દિશામાં લગ્ન યોગની શક્યતા છે. વૃશ્ચિક રાશિથી, મકર રાશિથી, મેષ રાશિથી અને તુલા રાશિથી સારું લેણું પણ દેખાય છે. મકાનની સારી સુખાકારી વર્તમાન સમયે હજી 1.5 વર્ષ દેખાતી નથી, પછી પોતાનું સારું મકાન લઈ શકશે. તો આ 2025ના જૂન જુલાઈ પછી સારા યોગ દેખાય છે. પણ એક સૂર્યનું સારું રત્ન, આપણે માણેક કહીએ ને, માણેકને જમણા હાથની ત્રીજી આંગળીમાં સોનામાં અથવા પંચધાતુમાં મીટી બનાવીને જો પહેરાવજો અને દરરોજ સવારમાં ઉગતા સૂર્યને પાણી ચડાવે એવું કહેજો ભાઈને, ચોક્કસ એને સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. રાશિમંડળમાં આગળ વધીએ તો મકર રાશિ. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકોને આજે કોઈ પણ પ્રકારની ધંધાકીય યોજનાઓ બનાવવાની હોય તો સારી સફળતાની પ્રાપ્તિ થશે. મોટા ભાઈ બહેનો દ્વારા સારો સહયોગ પણ મળે, પણ કારણ વગરના વાદ વિવાદથી બચવાનું રહેશે. આર્થિક લાભ સામાન્ય દેખાઈ રહ્યો છે આજના દિવસ માટે. મધ્યમ દિવસ છે, સાચવી ને ચાલજો, આજનો દિવસ તમારા માટે સારો રહેશે. સવારમાં જયારે સ્નાનાદિક કર્મથી પરવારો ત્યારે હનુમાન ચાલીસાનું પારાયણ કરો, કારણ કે એ કરવાથી આખો દિવસ તમારું સુધરશે. માનો કે સ્નાન કરી લીધું છે, આપણે તો કામે લાગી ગયા, પણ જ્યાં બેઠા હોય ત્યાં હનુમાન ચાલીસાનો પાઠ કરો, આપણા માટે સુપત્વ આપશે. કુંભ રાશિની વાત કરીએ. ગ અને સહજના અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકોને આજે થોડીક માનસિક સાધારણ પરેશાની રહે તેવી શક્યતાઓ દેખાય છે. કામકાજમાં ખાસ કરી નિષ્ફળતાથી બચવું એ જરૂરી છે આજના દિવસ માટે. ધંધાકીય બાબતોની અંદર પણ સફળતામાં ક્યાંક અવરોધો દેખાશે. આર્થિક બાબતોની અંદર સામાન્ય પરેશાની પણ રહે તેવી શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. યથાશક્તિ અડદનું દાન કરવામાં આવે અને રિયલ જેને ઓરિજિનલ ગોળ કહેવાય, કાળો થોડો આવે એ ગોળનું દાન કરવામાં આવે તો સમજી લો આજનો દિવસ આપણા માટે વધારે સારો રહે. મીન રાશિ. દ છ જ અને થ જેના અક્ષર જેવા જાતકો માટે કોઈ પણ કામકાજ કરવાનું હોય તો વ્યક્તિગત ઓળખાણ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. મતલબ કે કોઈ પણ કામ અટવાતું હોય તો એવા વ્યક્તિઓનો સહકાર લેજો કે જે તમને સારી સફળતા માટે આગળ લઈ જાય. નાના મોટા રોકાણ કરવાના હોય તો સમય આજે સારો છે. નોકરી ધંધાની અંદર પણ ઉન્નતિના યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. પણ તબિયતની બાબતમાં સાચવજો, આમ તો અનુકૂળ જ દેખાય છે પણ થોડું જો સાચવીને ચાલશો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થશે. મીન રાશિવાળા જાતકોને આજના દિવસ માટે જો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય આમંત્રણ 11 માળા કરે તો સમજી લો એનું કાર્ય કોઈ પણ પ્રકારનું અટવાતું હશે તો એનું પૂરું થશે. જય ગણેશ. મિત્રો, હરમેશની જેમ આપણે તન્મય મના શુભ સંકલ્પ વસ્તુ કહીએ ને, જેની આજે જન્મ તારીખ છે એવા તમામ દર્શક મિત્રોનું આગામી વર્ષ કેવું રહેશે, શું છે એનું ભવિષ્ય, એની પણ વાત કરીએ આપણે. મિત્રો, પ્રથમ તો પહેલો જેનો જન્મ થયો છે એવા તમામ દર્શકોને ખૂબ ખૂબ હૃદયથી શુભકામનાઓ. મંગલ ભવન અમંગલ હારી, દ્રવવૃષો દશરથ અજીર વિહારી. હે, જે કંઈ કામકાજ કરવાના છે ભગવાનને સાથે રાખજો, ભગવાનને આગળ રાખજો. અને એટલા માટે આપણે કહીએ ને, ગણપતિ બાપા મોરિયા, મોરિયા શબ્દ એ મરાઠી શબ્દ છે અને મોરિયા એટલે તમે આગળ રહો. આપણે સૌરાષ્ટ્રમાં કંઈ મોરથા મોરથા ભાઈ એ આ મોરિયા, તો ઘણી વખત મોરિયા ઘડિયા પેલા બોલો મોરિયો સમજે એવું નહીં. ગણપતિ બાપા મોરિયાનો મતલબ એવો થાય ભગવાન તમે આગળ અમે તમારી પાછળ. તો આજે જેનો જન્મ થયો છે એ તમારા ઈષ્ટદેવને આગળ રાખીને તમે કામકાજની શરૂઆત કરજો, તમને સારી સફળતાની પ્રાપ્તિ થશે. બીજી વસ્તુ છે, જે વ્યક્તિઓ તમારું ખોટું વિચારતા હોય, જે વ્યક્તિ તમારા માટે ખોટા પરિણામોની આશા રાખતા હોય અથવા તમને નુકસાન થાય એવા કામ કરતા હોય એવા વ્યક્તિઓથી થોડી પરેજી પાડજો, થોડા દૂર રહેજો. કારણ કે મોઢે બોલે મીઠું અને અંદર તો હળાહળ ઝેર હોય, આવા વ્યક્તિથી દૂર રહેજો, ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થશે. ખાસ ઉપાય તમારા માટે, દરરોજ સવારમાં મહાદેવજીના મંદિરમાં જાઓ, મહાદેવજીના દર્શન કરો, બની શકે તો સોમવારે મહાદેવજીના દૂધ અને પાણી ચડાવો, મહાદેવજીની પ્રીતિ પ્રાપ્ત થશે, તમારું કાર્ય સરળ બનશે, આયુષ્ય આરોગ્યની વૃદ્ધિ થાય, મનોકામનાઓની પૂર્તિ થાય. પણ એકંદરે આગામી વર્ષ તમારા માટે આ પ્રમાણે રહેશે. જેની આજે લગ્નતિથિ છે એવા તમામ દાંપત્યનું સુખ ભોગવવાવાળા દંપતીને સંસારના સુખ ભગવાન ખૂબ ઢગલે ઢગલે આપે અમે તો એવી પ્રાર્થના કરીએ. પણ ક્યાંક પરસ્પર પ્રીતિની જગ્યાએ ક્યાંક પરસ્પર ટસલ થઈ જાય અને એના કારણે વાતાવરણ ન બગડે એનું ધ્યાન રાખવું પડે. ખાસ કરી બહેનો નથી કહેતી, આ તો હું હતી તો જ તમારા ઘરમાં ટકી, બાકી બીજી હોય તો ક્યારની એ જતી રહી હોય. આવા બધા શબ્દ પ્રયોગો ક્યારેક ક્યારેક હળવાશ માટે બરોબર છે, ગેસ કાઢી નાખે, પણ લાંબા સમયે એવા શબ્દનો પ્રયોગ કરવો કે લાંબા સમયે આપણને સારો લાભ કરાવડાવે. પ્રીતિ વધારે એકબીજાની, પરસ્પર પ્રીતિ હશે તો ચોક્કસ સારી સફળતા મળશે. સંતાનોની સુખાકારી સારી દેખાઈ રહી છે,
एकंदरे कार्यक्षेत्र में उन्नति पण थाय, कोई पण नवी वस्तुओ लेवानी होय तो आ वर्ष दरमियान लई पण शकाय। एकंदरे आगामी वर्ष दंपति माटे खूब सारू छे, दरेक प्रकारे सारी सुखाकारी प्रदान करे एवा योग बनी रह्या छे। जय गणेश। हवे वात करीए आगळ शुभांकनी। सामान्य रीते एक थी माडीने नौ सुधीना अंकने शुभ अंकनी अंदर क्यारे कयो अंक शुभ आपे छे, तो आजनो अंक तो त्रणनो अंक छे। त्रणनो अंक खूब सारो लाभ करावडावे। હવે ત્રણનો અંક એટલે ખાલી ત્રણનો અંક ના આવે, ત્રણમાં બાર પણ આવે, ત્રણમાં એકત્રીસ પણ આવે, આ બધા જ્યાં જ્યાં ત્રણનો આવતો હોય સરવાળો એ બધું જ થાય। તો અહીંયા આજનો શુભત્વને આપવાળા રંગની વાત કરવામાં આવે તો પીળો અને ગુલાબી રંગ આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવે। સારા સમયની વાત કરીએ તો મધ્યાહનનો સમય છે, બપોરનો 12:01 થી 2:12 સુધીનો જે સમય છે એ શુભત્વને આપવાળો સમય છે। રાહુકાળ ત્યારબાદ શરૂ થાય છે 2:12 થી 3:53 સુધીનો જે સમય છે થોડું સાચવીને કામકાજ કરવાનો છે। કોઈ પણ સારું કામકાજ કરવું હોય તો પૂર્વ દિશા જ લાભ કરાવડાવશે। પૂર્વ દિશામાં ના જવાનું હોય અને પશ્ચિમ દિશામાં જવાનું હોય પણ પૂર્વ દિશામાં 10 ડગલા માંડી અને પછી જ્યાં જવું હોય ત્યાં જજો, તમારું કાર્ય સરળ બનશે। અશુભત્વને આપવાની વાત કરીએ તો દિશા દક્ષિણ છે, સાચવીને કામકાજ કરવું। ખૂણો અગ્નિ ખૂણો છે, દક્ષિણ દિશાને અગ્નિ ખૂણા દ્વારા સાચવીને કામકાજ કરવું। બે રાશિવાળા જાતકોને આજના દિવસ માટે સાચવવું પડશે। એક તો તુલા રાશિ જેના અક્ષર ર અને ત છે અને કુંભ રાશિ જેના અક્ષર ગ અને સ છે। તુલા અને કુંભ રાશિવાળા જાતકોએ થોડુંક સાચવીને આજે કામકાજ કરવું જરૂરી બનશે। જય ગણેશ। કોલર મિત્ર સાથે વાત કરીએ। હલો હલો, જય ગણેશ। જય ગણેશ મહેન્દ્રભાઈ, મારા દીકરા વિશે પૂછવું છે। એને વડોદરામાં શોરૂમ નાખવો છે તો એને સફળતા મળશે ખરી? જન્મ તારીખ સમય ને સ્થળ 4/8/1997 સમય બપોરે 12 વાગે જન્મ સ્થળ ધોરાજી શેનો શોરૂમ નાખવો છે? એને આ ફર્નિચર નો શોરૂમ નાખવો છે, કઈ જગ્યાએ નાખવો છે? વડોદરામાં। હવે એને 26મું વર્ષ ચાલે છે બેન, શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની 1મનો એટલે 2મહિનાનો જન્મ છે, પણ કર્ક રાશિ હોવાના કારણે નક્ષત્ર આશ્લેષા આવે છે અને યોગ વ્યતિપાત આવે છે। નક્ષત્ર પણ થોડું દૂષિત બને છે, યોગ પણ થોડો ખરાબ બને છે, મતલબ આશ્લેષા નક્ષત્ર શાંતિ અને વ્યતિપાત યોગ જનન શાંતિ ન કરાવડાવી એ ચોક્કસ કરાવડાવી લેજો। કારણ કે ક્યારેક ક્યારેક નાનું એવું કાણું પડી જાય ટાયરની અંદર ટ્યુબની અંદર ને હવા બધી કાઢી નાખતું હોય છે, થોડું ધ્યાન રાખીને કામકાજ કરવાનું રહેશે। કોઈ પણ નવું કામકાજ કરવાનું છે તો અત્યારે કરી નાખે, કારણ કે મકર રાશિમાં ગુરુ ઉપર શનિનું પરિભ્રમણ ચાલે છે। જાન્યુઆરી પહેલા એની શરૂઆત કરી દે તો સારી સફળતા મળશે। પછીના 2.5 વર્ષ થોડો સંઘર્ષ રહેશે પણ ત્યારબાદ ધીમે ધીમે પોતે સારી સુખાકારીની પ્રાપ્તિ કરી શકશે। સ્વભાવ ઉપર થોડી શાંતિ રાખવી, કારણ કે જે માણસોને ધંધો કરવાનો હોય ને અને માથે બરફ રાખીને કામકાજ કરવું પડે તો એ થોડું તમે શીખવાડી દો, તમારી રીતે ચોક્કસ એને ધંધામાં સારી સફળતાની પ્રાપ્તિ થશે। જય ગણેશ। શું કરવાથી લાભ થાય, શું કરવાથી નુકસાન થાય, કયા મંત્રનો જાપ કરવો, શેનું કરવું જોઈએ દાન, એની પણ વાત કરી લઈએ એક નાનકડા વિરામ બાદ। વિરામ બાદ સૌ દર્શક મિત્રોનો હાર્દિક સ્વાગત છે, આપ જોઈ રહ્યા છો કાર્યક્રમ ભવિષ્ય દર્શન। મિત્રો, પત્ર આપ લખતા જ રહ્યા છો, એવો એક પત્ર આવ્યો છે મિતુલભાઈ ડી માખીચા પોરબંદરથી। તમારો ભવિષ્ય દર્શન કાર્યક્રમ અમે રોજ જોઈએ છીએ, ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન મળે છે, ખૂબ જ ધન્યવાદ આપને પણ, ખૂબ ખૂબ આભાર આપે પત્ર લખ્યો, અમારા પર વિશ્વાસ રાખ્યો। મિતુલ કુમાર ડી માખેચા 28/10/86 4:45 સાંજે પોરબંદરમાં જન્મ છે। લગ્ન યોગ ક્યારે થશે, કઈ દિશામાં, તૈયાર કપડાનો ધંધો પણ છે, જોઈએ તેવી સફળતા મળતી નથી તો શું કરવું, સફળતા માટે કયો રત્ન પહેરી શકાય, કોઈ દોષ હોય તો ઉપાય બતાવો। પહેલા તો લગ્ન યોગની આપણે વાત કરી છે, મીન રાશિનો ગુરુ બેઠે મીન રાશિનો રાહુ બેઠેલો છે દેહભાવની અંદર, પ્રથમ તો અર્કવિવાહ કરાવજો, કારણ કે અર્કવિવાહ કરાવવાથી દાંપત્યની સારી સુખાકારી પ્રાપ્ત થશે। એનો સ્વામી બૃહસ્પતિ છે, લગ્નેશ અને કર્મેશ એનો સ્વામી બૃહસ્પતિ છે, ગુરુ 12મે બેઠેલો છે, મતલબ ધંધાકીય ક્ષેત્રમાં સારી સફળતા અને લગ્ન જીવનમાં સારી સુખાકારી જોઈતી હોય તો ગુરુનું રત્ન ધારણ કરવું જોઈએ પોખરાજ, તો એ જમણા હાથની પ્રથમ આંગળીમાં સોનામાં વિધિ બનાવી અને વિધિપૂર્વક જો ધારણ કરવામાં આવે તો સારી સફળતા મળે। કપડાનો ક્ષેત્રમાં વ્યવસાય કરી રહ્યા છો, મતલબ કે એમાં સારી સફળતા તો મળે, તુલા રાશિનો શુક્ર છે, સૂર્ય સાથે જોડાયેલો છે, પણ અત્યારે વર્તમાન સમય થોડોક ધીમી ગતિએ ચાલશે, એને આગળ વધારવા માટે શુક્ર પ્રધાન એટલે ઘરમાં શ્રીયંત્રની સ્થાપના કરો, અથવા તો તમે જ્યાં બેઠા હોય ત્યાંની પાછળના ભાગમાં શ્રીયંત્રનું એક મોટું ચિત્ર લગાવેલું હોય, અંતર થા આ એન્ટર થાવ ત્યારે દર્શન કરી અને જ્યારે પણ વસ્તી કરો ત્યારે દર્શન કરી અને એ પ્રમાણે તમે શ્રીયંત્રની દર્શન કરો, શ્રી સૂક્તનો પાઠ કરો, ચોક્કસ તમને તમારા ધંધાકીય ક્ષેત્રમાં સારી સફળતાની પ્રાપ્તિ થશે। લગ્ન જીવનમાં જાન્યુઆરી પછી સારા યોગ દેખાઈ રહ્યા છે ધીમી ગતિએ, પણ એક વખત ધ્યાન રાખજો કે તમે અર્કવિવાહ ખાસ કરાવડાવી લેજો। જન્મસ્થાનથી પશ્ચિમ દિશામાં અથવા તો ઉત્તર દિશામાં લગ્ન યોગની શક્યતાઓ, કન્યા રાશિ, વૃશ્ચિક રાશિ, કુંભ રાશિ અને
सिंह राशि चार राशि थी सारू लेणु अहीं देखाई रही है। शनि बुद्ध की पूजा खास करावड़ाजो एना कारण सफलता मे ज्यां सुधी कोई सारू परिणाम न मे त्यां सुधी गुरुवार करजो, गुरुवार करवाथी खूब सारा लाभ थशे। जय गणेश। શું કરવાથી લાભ થાય, શું કરવાથી નુકસાન થાય? વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં। કેસર ચંદન તિલક લગાવ ત્રિકમ તારા ભાલમાં, આજના દિવસ માટે ત્રિકમના ભાલમાં તો તિલક લગાવજો, પણ આપણે પણ તિલક લગાવવું જરૂરી છે। કારણ કે કેસર અને ચંદનનું તિલક લગાવવાથી દરેક કામનાઓની પૂર્તિ થશે, આજે મસ્તક સ્થિર રહેશે અને મન શાંત રહેશે, તો આ પ્રમાણે કરવાથી ખૂબ સારો લાભ થાય। આજે વાર એવો છે ખીચડીનું ભોજન न तो घरे कराए न बार कराए, खास थोड़ा ध्यान में राखी कामकाज करव जरूरी है। बातों नानी हो खूब काम की खीचड़ी ये घरे न बनावा आज दिवस मे बहार न खवाय थोड़ा ध्यान रखो। रीम बृहस्पति नमः आ मंत्रों जाप खूब श्रेष्ठत्व आपसे, उदारतापूर्वक करेलू कार्य सफलता आपसे। पीड़ा रंग भोजन अथवा पीड़ा फल दान करो तो भोजन और फल आ प्रमाण पीड़ा रंग हसे दान आज करशो तो खूब सारी सफलता और सुगरा लाभ की शक्यताओं दिखाई है। जय गणेश। ભવિષ્ય દર્શન કાર્યક્રમની અંદર મિત્રો દિન વિશેષની સાથે સાથે ઘણી બધી વાતો આપણે સાંકળી લેતા હોઈએ છીએ, એમાંય ખાસ કરી આપના જ્યારે પ્રશ્નો આવે છે ત્યારે જવાબ આપવામાં જ્યોતિષના માધ્યમથી આપને સંતોષપૂર્વક જવાબ આપી શકીએ છીએ એનો અમને સંતોષ છે। પણ છતાંય ઘણા તમને અસંતોષ છે, શું છે કે ભાઈ અમારો ફોન લાગતો નથી, તો આવા સમયે પત્ર લખી અને આપ આપનો જે પ્રશ્ન અમને મોકલી શકો છો, લખો એનું સરનામું। ઘણી બધી વાતો આપણે એક કલાકમાં કરી નાખતા હોઈએ છીએ અને એમાં ઘણા બધા વ્યક્તિઓને ક્યાંક સારું અને કલ્યાણકારક કોઈ વચન મળે છે જેના કારણે એક સારો જીવનમાં સુધારો કરી શકાય એવા પ્રયત્નો આપણે અહર્નિશ રહ્યા છે। ભવિષ્ય દર્શનમાં આજે બસ આટલું જ, આવતીકાલે ફરીથી મળીશું। મારું સરનામું અહીં આપવામાં આવે છે, મોબાઈલ નંબર પણ આપવામાં આવે છે, કદાચ આપણને ઈચ્છા હોય કે રૂબરૂ મળવું છે, વાત કરવી છે, પ્રશ્નોનું સમાધાન જોઈએ છે જ્યોતિષના માધ્યમથી, સાંજે 4-7 ટાઈમ હોય છે, ફોન કરી અવશ્ય એપોઇન્ટમેન્ટ લઈને આપ મળી લેશો। આજે રજા આપશો, આપનો દિવસ શુભ રહે તેવી મંગલકારી કામનાઓ સાથે હું ડોક્ટર મહેન્દ્ર પંડ્યા રજા લઈશ। જય શ્રી ગણેશ।